દુઃખ દૂર બધાને કરવું છે. કોને દુઃખ ગમે છે? દુઃખ દૂર કરવું છે. દુઃખ દૂર કરવાની ઈચ્છા છે, દુઃખ દૂર કરવાના પ્રયત્ન છે. દુઃખ દૂર થતું નથી, કારણ કે દુઃખનું જે કારણ છે દોષ, એ કોઈને દૂર કરવા નથી. હું જેવો છું તેવો રહું, જેવા પ્રકારે વિચારું છું કે આચારો પાલું છું એવું જ રહે અને મારું દુઃખ દૂર થાય. પણ દુઃખનો સંબંધ દોષ સાથે છે. અનેક વાર સાંભળ્યું હશે, પણ જો સ્ટ્રાઇક થાય, રિયલાઇઝ થાય અને દોષ ઉપર કામ કરવાનું શરૂ કરીએ તો દુઃખ ઉત્પન્ન જ ન થાય. હોય તે પણ દૂર થાય. હું કષ્ટની વાત નથી કરતો, હું દુઃખની વાત કરું છું. લાઈફસ્ટાઈલ બદલવી નથી, વે ઓફ થિંકિંગ બદલવું નથી, વે ઓફ રિસ્પોન્ડિંગ ટુ સિચ્યુએશન્સ બદલવું નથી, અને દુઃખ દૂર કરવું છે. આવી જેની મનોસ્થિતિ હોય એ સંસારી, અને દોષ દૂર કરવાના પ્રયત્ન કરતો હોય, હજી ભલે સફળ ન થયો હોય, પણ દરેક દુઃખની પાછળ એને અંતરમાં રહેલો દોષ દેખાય અને એ દોષ ઉપર કામ કરવાનું શરૂ થયું હોય તો એ સાધક છે. અને દોષથી મુક્ત થઈ શકે તો એ સિદ્ધ છે. સંસારી સાધક અને સિદ્ધ. એટલે જ્ઞાનીઓ કહે છે કે જો ખરેખર અંતરંગ પુરુષાર્થ કરવો હોય તો ફર્સ્ટ સ્ટેપ, એક્ઝામિન યોર વીકનેસીસ. અહીંયા વીકનેસ એટલે દોષની વાત કરું છું. સ્વરૂપ દ્રષ્ટિ કેળવવી હોય તો પહેલાં જે નિર્મલતા, જે ચિત્ત શુદ્ધિ જોઈએ, તે માટે પ્રથમ સ્ટેપ છે એક્ઝામિન અધર્સ વીકનેસીસ. કારણ કે બાલડીમાં એક છિદ્ર પડે ને એક કાનું એટલે આખી બાલડી નકામી. કાનું આટલું જ છે, પણ એ બાલડી શું કામની? કારણ કે કંઈ પણ નાખો અંદર, ધીમે ધીમે બધું જશે. તમને લાગશે કે આટલો જ માન છે મારામાં, આટલું જ મિથ્યાત્વ છે મારામાં. તો તમે પેલી બાલડીમાં એક જ કાનું હોય તો એ બાલડી કાઢી કેમ નાખો છો? એક જ તો કાનું છે. એક્ઝામિન યોર વીકનેસ. કહેવાય એક કાનું તમે પુષ્કળ મહેનત કરો છો, શિબિરોમાં આવવાની, જપ કરવાની, તપ કરવાની, સ્વાધ્યાય કરવાની, કેટલું બધું બાલડીમાં ભરો છો ના, એક કાનું તમારો આખો પાવર ખલાસ કરી દે છે. સો ફર્સ્ટ એક્ઝામિન યોર વીકનેસ. શરીરમાં કોઈ દોષ હોય તુરંત ડૉક્ટર પાસે દોડો છો. જરાક પેટમાં દુખે છે, જરાક શ્વાસની તકલીફ છે, જરાક હાર્ટની તકલીફ છે, તુરંત તમે બેસ્ટમાં બેસ્ટ ડૉક્ટર પાસે દોડો છો. પણ મનમાં રહેલા દોષ તમને ચાલે છે, કારણ કે તમારું મન એ દોષ અને દુઃખ સાથે સંબંધ જોડવી આપતું નથી. એ તો કોઈ સદગુરુની કૃપા થાય ને તો આમ સ્પષ્ટ દેખાય, આ દુઃખનું કારણ આ દોષ. ત્યાં સુધી યુ ઓનલી ફીલ યુ આર ધ વિક્ટમ, યુ આર ધ ટોર્ચર્ડ. પણ સદગુરુની કૃપાથી દુઃખની પાછળ રહેલો દોષ પકડાય. તો દોષ મુક્ત થવા માટે પહેલાં તો આપણે આગળ પણ વાત કરી છે, દોષ સાંભળવાની તાકાત હોવી જોઈએ, તૈયારી. દોષ સ્વીકારવાની તૈયારી હોવી જોઈએ, અને દોષ સુધારવાની તાકાત હોવી જોઈએ. રિવાઇઝ. દોષ સાંભળવાની, વેરી ડિફિકલ્ટ. દોષ સાંભળવાની તાકાત. સદગુરુ કહેશે તો હું સાંભળીશ, પણ પત્ની તમે કહે તો કાંતિભાઈ તમે સાંભળો તો કે તને કાંઈ સમજ ના પડે. એ જ દોષ જો સ્વામી કહે તમને તો તરત બે કાન પકડશો. પણ આ તો ગુરુ ભક્તિ થઈ. સાધક નેમીભાઈ, કાંતિભાઈ આવ્યા હતા, હા, એને આશ્ચર્ય થાય છે. તો જો ખરેખર તું સાધક હોય ને તારે દોષથી મુક્ત થવું હોય તો જે તને દોષ દેખાડે એ સાંભળવાની તારી તાકાત હોય જોઈએ. પછી એ તારાથી નાનો હોય તો બી શું,
ને તારી પત્ની હોય તો શું? એવો આગ્રહ કેમ કે ગુરુ બતાવે તો જ. તો આ તો ગુરુ ભક્તિ થઈ, સાધક દ્રષ્ટિ ન થઈ. પણ કોઈ પણ દોષ દેખાડે અને તમને થાય કે નહીં તમારી વાત બરાબર છે, આ તો જો કે સ્વીકારમાં જશે. સાંભળવાની તૈયારી હોવી જોઈએ. જો તું દોષ સાંભળી બી શકે તો દોષ મુક્તિનું એક પહેલું પગથિયું તો તારું સર થયું. સાંભળ્યા પછી સ્વીકાર ડિફિકલ્ટ. You want to argue, you want to justify, you want to defend, or in better words, you want to explain the whole situation. તમે કહો જો આખી વાત સાંભળો તમે. જેવું તમે આપ બોલો ને એટલે તમારી સ્ટ્રેન્થ હવે તમારી જાતને બચાવવા માટે જઈ રહી છે, તમારા આત્માના હિતમાં નહીં. તમારું રોંગ બટન પ્રેસ થઈ ગયો છે. એક્સેલરેટરને બધે બ્રેક પર પગ મુકાઈ ગયો છે. હવે તમારી પૂરી તાકાત તમારી દોષયુક્ત અવસ્થાને બચાવવાની રહેશે. દોષથી મુક્ત થવાની નહીં રહે, કારણ કે યુ સ્ટાર્ટેડ ડિફેન્ડિંગ, જસ્ટિફાઈંગ, એક્સપ્લેનિંગ, આર્ગ્યુઇંગ. સામેવાળાને તો આર્ગ્યુઇંગ જ લાગે, પણ તમારા સાઈડથી વાત કરું, મને તો તમારા માટે હમદર્દી છે. તમારી સાઈડથી આઈ એમ એક્સપ્લેનિંગ, સામેવાળાને લાગે આઈ એમ. એમાં દીકરો બાપને કંઈ કહેતો કે તમને મોહ છે ને એટલે હજી તમે વાનપ્રસ્થ થતા નથી. ઓહ, આ જ ચીજ પાછા ગુરુ બી કહે છે. તો તમે કહેશો બાપજી બરાબર છે વાત, પણ તમારા દીકરાએ કીધું કે હવે તમે રિટાયર થઈ જાઓ, અમે બધું સંભાળી શકીએ એમ છે. આ તમારું મોહ છે એટલે તમે નથી. 7 દિવસ આશ્રમમાં જાઓ ને પાછા કેમ આવી જાઓ છો? કઈ બોલી તમારે ધર્મ પ્રભાવના કરવાની છે? કેમ એવું? સાંભળવાની તૈયારી નથી, સ્વીકારવાની તૈયારી નથી. અને સમટાઈમ્સ we argue, we defend, we justify, we explain, we try to explain that he is wrong in judging me. આ તો એક સ્ટેપ આગળ થયો કે મારામાં તો આ દોષ નથી, પણ તારામાં કયો દોષ છે જેના કારણે તને આવું મારામાં લાગે છે? આ તો તમે એકદમ બીજા ટ્રેક પર ચાલ્યા ગયા. સી, સમટાઈમ્સ એવું બની શકે બોથ આર નોટ રોંગ. આ હાથ આ લોકોને કેવો લાગશે અને આ લોકોને કેવો લાગશે. તમે જ એક્સપ્લેન કરો હાથ કેવો છે અને તમે એક્સપ્લેન કરો હાથ કેવો છે. બંનેનું જુદું જુદું વર્ણન આવશે અને છતાં બંને રાઈટ છે. કોઈ હેડથી એ પ્રસંગને જુએ, કોઈ હાર્ટથી એ પ્રસંગને જુએ, કોઈ દીર્ઘ દ્રષ્ટિથી એ પ્રસંગને જુએ, કોઈ વર્તમાન સમયની દ્રષ્ટિએ એ પ્રસંગને જુએ. હમણાં આ ડિસિઝન લેવું બહુ અગત્યનું લાગ્યું. સમજો મૌલિકજીને એમ થાય કે આ વખતે આપણે અખંડ ભક્તિ 7થી 1 રાખીએ. 7 વાગ્યાથી આમ બી તમે 5:30 તો પહોંચી જશો મંડપ પર જગ્યા રોકવા માટે, અને ત્યાં પછી ટાયલા ટપલા કરીને 7 વાગે કરીએ. આપણે પેલા અદ્ભુત અસ્તિત્વ એકદમ જુદા એટમોસ્ફિયરમાં આપણે જોયું હતું 26મી સપ્ટેમ્બરના. આ વખતે 150મા વર્ષના પરિપ્રેક્ષમાં એ જ અદ્ભુત અસ્તિત્વ જોઈએ, કંઈક જુદી મજા આવે. તો આપણે પેલા એ કરીએ, પછી પેલું જે સેન્ટર અવોર્ડ્સ ને બધું છે એ કરીએ, પછી મેઘધનુષ આવવાનું છે તે કરીએ, અને પછી આપણે 11:30થી આપણે આરાધનામાં જઈએ અને 1 વાગે આરતી કરીએ અને છૂટા પડીએ. અને સવારની ભક્તિ પછી રહી જાય ને, તે સવારના સામૂહિક રીતે આપણે સવારના 11 વાગે કરીએ અને પછી જેને ભાગવાનું હોય ભાગે. એમ કે આમાં ફ્રેશનેસ બી સારી રહેશે. 1 જ કલાક ભક્તિ ઓછી થશે, પરંતુ ફૂલ ટાઈમ ફ્રેશ. આમ બી 2 વાગ્યા પછી થોડા ડબલા તો થઈ જ જાઓ છો તમે. અને અપૂર્વજી કે ના, પછી આ પ્રથા પડી જશે, કારણ કે ઓલરેડી લાસ્ટ યર 12 વાગે પૂરું થયું હતું શિખરજીમાં. 1 વાગે પાછું આ વર્ષ, પછી નેક્સ્ટ યર આપણે કંઈ, પછી આ પ્રથા પડી જશે, પછી અખંડ ભક્તિની પ્રથા જશે. આ બી રાઈટ છે, આ બી રાઈટ છે, પણ આ કોઈ વાર ભવિષ્યને જોઈને વાત કરે છે, આ કોઈ વાર વર્તમાનને જોઈને વાત કરે છે.
કોઈ વાર એના લક્ષમાં મારી તબિયતનો ખ્યાલ હોય એટલે બી કરતો હોય, પણ દેટ વુડન્ટ મેટર એટ ઓલ. હું ફૂલ બેસીશ અને એકદમ આનંદપૂર્વક ભક્તિ કરીશ. મે બી બોથ આર નોટ રોંગ, બટ બંનેના ઓપિનિયન અલગ છે. હું આ બેની વાત નથી કરતો, હું પતિ પત્નીની વાત કરું છું કે વાય એવરી ટાઈમ તને સમજ ના પડે કેમ? કોક વાર તને ના સમજ પડતી હોય એવું બી બની શકે, કારણ કે તું હોશિયાર તો ઘણો છે, પણ અત્યારે તને મોહ નડ્યો છે, અહંકાર ચીટકી ગયો છે, એટલે તારું બીજા લાઈન પર થિંકિંગ જાય છે. બને કે ન બને એવું? સી, સમટાઈમ્સ તો there is no logic, it is only your previous recording. હું એક્ઝામ્પલ જ આપું મારા જીવનનું. મને કોઈ મોટા માણસ પેલું હાફ ચડ્ડી પહેરે ને, બર્મ્યુડાસ પહેરે કે શોર્ટ્સ પહેરે, મને ના ગમે. લોજિક કંઈ નથી એમાં. યુ કેન ગીવ મી સો મેની રીઝન્સ કે ધીસ ઇઝ અ કમ્ફર્ટેબલ ડ્રેસ, ખાસ કરીને સ્પોર્ટ્સમાં કે એવી રીતે હોય કે યુ આર ઓન ધ ટ્રેડમિલ. તો આઈ સે નો, આઈ એમ નોટ સેઇંગ કે there is any logic behind that you can't wear. જસ્ટ મારું જે બી પ્રીવિયસ રેકોર્ડિંગ છે એના કારણે મને ગમતું નથી. અને જે મારા પ્રેમી છે એ લોકો લોજિક જાણવાને બદલે બાપાને નથી ગમતું, નથિંગ ડુઈંગ, તો એ નથી પહેરતા. જે પ્રેમી નથી એ કે આમાં ખોટું શું છે? શોર્ટ પેન્ટ્સ પહેરો તો આત્મજ્ઞાન નહીં થાય? લોંગ પેન્ટ્સ પહેરો તો કે ટ્રેક્સ પહેરો, ટ્રેક પેન્ટ પહેરો કે જીન્સ પહેરો તો અવશ્ય થશે? એવું કંઈ છે જ નહીં. દેર ઇઝ નો સ્પિરિચ્યુઆલિટી બિહાઇન્ડ ધીસ, ઇઝ જસ્ટ અ રેકોર્ડિંગ. જેમ આપણે કહીએ ને, મને આ ભાવે કે મને આ ન ભાવે. તમે કહો મને કેરી ન ભાવે, તો કેરી ન ભાવે, પણ હવે દેર ઇઝ નો લોજિક બિહાઇન્ડ ઇટ, દેર ઇઝ ઓનલી અ પ્રીવિયસ રેકોર્ડિંગ કે એને આ નથી ભાવતું. ફ્રૂટ્સ ભાવે કે નહીં બધાને? અપૂર્વજીને પૂછે. ફ્રૂટ્સના કેટલા લાભો છે, લાભ છે એકચ્યુઅલી, પણ લાભો બોલું છું, એટલા બધા લાભ છે. કેટલા બધા લાભ છે. તારા ઘરે સારા ફ્રૂટ્સ નથી આવતા એવું તો નથી ને? આવે છે. એને કોઈ ફ્રૂટ્સ ના ભાવે, અને અમને ખાલી ફ્રૂટ્સ પર રહેવાનું હોય તો ફાવે. અને જમ્યા પછી બી એકચ્યુઅલી તો જમ્યા પછી ફ્રૂટ્સ ખવાય નહીં, પણ આપણી ગુજ્જુ સ્ટાઇલ એ છે કે જમ્યા પછી જ ફ્રૂટ ખાવાનું. બધું યુઝલેસ છે. પહેલાં ખાઓ, 20 મિનિટનું અંતર રાખો તો જ કંઈ કામનું છે ન્યુટ્રિશનની દ્રષ્ટિએ. પણ આપણે આમ જમી લઈએ પછી એમ કે ડિઝર્ટ નહીં, હે શુગર છે, ફ્રૂટ ખાશું અમે. અને એનાથી યોર સ્ટમક ગેટ્સ કન્ફ્યુઝડ, કારણ કે ફ્રૂટને પચાવવા માટે જુદી શક્તિ જોઈએ અને અનાજને પચાવવા માટે જુદી શક્તિ જોઈએ. યોર સ્ટમક ગેટ્સ કન્ફ્યુઝડ. હવે મને આપણે અપૂર્વજીને પૂછે ફ્રૂટ્સ કેમ ન ભાવે? ચેરીઝ, સ્ટ્રોબેરીઝ, હું સફરજન કે કેલાની વાત નથી કરતો, બેરીઝ કયો એને માઇક આપવાની જરૂર નથી, બિકોઝ there is no logical reason. The whole logic is on my side. હું એના ન્યુટ્રિશનલ વેલ્યુ ને બધું સમજાવી શકું. There is, but it's a recording. So you have to even respect, sometimes you have to respect the recording. If I want to make him happy, then I should not argue regarding fruit. I should respect it. If I want to make him happy. પછી જન્મમાં જાય એવી મેન્ટાલિટી હોય, that's fine. But suppose I want to please him, and if he does not want fruit, I should not force him for fruits. He loves junk food. He loves junk food. ક્યારે બી કંઈક આવે તો પહેલાં એને મોકલી આપું. He loves ભાખરવડી of Pune, તો પહેલું પેકેટ એને જ મોકલી આપું. If I want to love him, why should I argue regarding his મત, opinion? અને મને એકચ્યુઅલી બહુ ફરક બી શું પડે છે, મારા અહંકાર સિવાય મને ફરક શું પડે? તું મને તો ફોર્સ નથી કરતો ને કે તમે પણ ફ્રૂટ્સ નહીં ખાઓ. પણ એ ફ્રૂટ બધાને પીરશું ને એને પીરશું, એ ન લે એટલે આપણું લેક્ચરિંગ સ્ટાર્ટ થઈ જાય. પણ if I love him, I have to respect his opinion, and that opinion might not have any logic. Sometimes it's just a previous bhavoનું recording, but I want to love him. See, it's a કેટલાકની હેરસ્ટાઈલ આપણે જસ્ટ ન જ ગમે. એક પેલો લેસ્ટરનો છોકરો, so when I looked at him, મેં કીધું what have you done? તરત કે what's wrong બાપા? And actually I could not answer.
નથિંગ વોઝ રોંગ, જસ્ટ આઈ ડિડન્ટ લાઈક ઇટ. તો આમાં મારે મારા રેકોર્ડિંગ ઉપર દ્રષ્ટિ કરીને શાંત થઈ જવું જોઈએ. બિકોઝ ધેર ઇઝ નો લોજિક, હી હેઝ નોટ ડન એનીથિંગ રોંગ. પણ તમને પેલું ઉભારે વાલ કે પેલું વિચિત્ર રીતે કલર કર્યું હોય, સો આ એનું રેકોર્ડિંગ છે. જેમ મને મારું રેકોર્ડિંગ સાચું લાગે છે કે આવી રીતે વાળ ના ઓલાય, તેમ એનું રેકોર્ડિંગ કહે છે કે આવી રીતે જ સારા દેખાય. ઇફ આઈ વોન્ટ મૈત્રીપૂર્ણ સંબંધ, then why should I argue, defend, justify, explain my side or explain his wrongs? આ પાંચે ચીજ કેમ કરવાની? એનાથી કેટલો બધો શક્તિનો વ્યય થાય છે. આઈ હેવ રિયલાઇઝડ વન થિંગ. મેં એક જણને કીધેલું થોડા દિવસ પહેલાં કે લિસનિંગ ઇઝ લવિંગ. લિસનિંગ ટુ સમવન without judgment, etc., without your conditioning, is loving. Just listening. I didn't even say sweet talking. It's very difficult. Sweet talk is very difficult. Listening, એમાં શું કરવાનું? તમારે જે 150 કલાકનું મૌન છે એમાંથી 1 કલાકનું મૌન લઈ લેવાનું. Just listen. આ મહિનામાં 150 કલાક મૌન કરવાના. મારા 45 કલાક જ બાકી છે. Listening is loving, but I can explain to you why listening is loving. Because I expect કે આ પૂરું થાય પછી જ્યારે હું અજીવ દ્રવ્ય સ્ટાર્ટ કરું ત્યારે તમે you listen to me and show your love for me. I am actually scared to start that topic, but I can explain you why listening is loving. 2 years કે ઈયર જે બોલતા હોય તે તમે શું બોલો ઘાટકો પર? ઈયર કે ઈયર? ઈયર. અને સાંભળવાને તમે શું કહો? હિયર. તો બોથ ધ ઈયર્સ તમે સાથે મૂકો તો શું બને? કયો શેપ બને? હાર્ટ. યુ લિસન, યુ લવ. Both the ears together, you listen, and એનાથી બી ઊંચી વાત, લવનો સંબંધ તમે ક્યાં બતાવ્યો? હાર્ટ. હાર્ટમાં વચવાના 3 શબ્દ શું છે? અક્ષર. કોઈના હૃદય સુધી પહોંચવું હોય, જસ્ટ લિસન. HEART. HT કાઢી નાખો. हाँ, तो hearing is listening. Giving your ears is actually going to his heart. Without judging, condemning, criticizing, correcting, labeling, branding. So ear is the way to the heart. If you want to win someone's heart, just listen to him. થોડા દિવસ પહેલાં કોઈકનો ઓટોગ્રાફ લખવાનું હતું કે બાપા દરરોજનો કોઈ નિત્યક્રમ લખી આપો ને. એટલે વિશાલ કે બાપા હું કહી દઈશ. મેં કીધું આ અધિકાર તારો નથી, મારો છે. કે બીજમ દીક્ષાથી શરૂ કરવાનું હોય કોઈને બી, હું કહી દઈશ. એટલે એને એમ કે મારી તબિયત સારી નથી તો બાપાને કષ્ટ ઓછો પતે. 3 પાઠ, 3 માલા, 3 પ્રાર્થના, 2 વંદન અને આજ્ઞા ભક્તિની ચોપડી એને પકડાવી દે. ભાઈ તું પોસ્ટમેન જ બન, હમણાં તું ટીચર ના બન. એટલે કે મને નિત્યક્રમ લખી આપો. મેં શું લખી આપ્યું ખબર છે? દરરોજ નિત્યક્રમ છે ને, દૈનિક ક્રમ છે ને, દરરોજ પોતાના દોષો સાફ કરવાના અને બીજાના દોષો માફ કરવાના. આટલો જ નિત્યક્રમ એને આપ્યો. આ તો મને કઈ એવું કેવળ જ્ઞાન તો નથી, પણ 15-20 મિનિટ પછી કોઈ તાળીઓ નથી પડવાની, એટલે હું તાળીઓ સાંભળીને હું ખુશ થાઉં છું. નિત્યક્રમ કોઈને પેલું એનો નિત્યક્રમ મિકેનિકલ થતો હોય ને કંટાળો આવતો હોય ને તો આ નિત્યક્રમ લઈ શકે છે. પણ હું એટલી તમને સાવધાન કરી દઉં કે પેલા નિત્યક્રમ કરતાં આ ડિફિકલ્ટ છે. દરરોજ પોતાના દોષો સાફ કરતા જાઓ, બીજાના દોષો માફ કરતા જાઓ. You can't accept someone better than you. That's why you need to see that person's faults. You can't
એક્સેપ્ટ સમવન બેટર દેન યુ. તમે ખુદ પુરુષાર્થ કરી શકતા નથી અને બીજો કોઈ કરતા હોય એ સહન કરી શકતા નથી, એટલે એનામાં દોષ જોવાની તમારી ઉત્સુકતા વધશે અને દોષ દેખાશે જ. ઊભો કર્યો છે એ બી નહીં, એનામાં હશે તે જ દેખાશે, પણ તમારી સાધક દ્રષ્ટિ જશે. સી દેર વોઝ વન પતિ પત્ની, તો પતિની એ જ કમ્પ્લેન હતી, મારી પત્ની ઘર સરખી રીતે રાખતી નથી, સાફ રાખતી નથી, વાસ મારે છે ઘરમાં. કારણ કે ઘરમાં જ એને 3 બકરી રાખી છે અને બકરીઓનું પેલું ડ્રોપલેટ્સ ને બધું તમે જાણો, અને કેટલી વાસ આવે ઘરમાં 3 બકરી હોય. મેં સલાહ આપી, મારો આ ધંધો છે ને, મેં સલાહ આપી કે તમે ભાઈ આટલી કમ્પ્લેન કરો છો એના કરતાં આ બધી બારીઓ બંધ રાખી છે તમે, તો બારીઓ ખોલી દો ને, કે જેથી વાસ થોડી પણ ઓછી થાય. તો ખબર બારી ખોલી દઉં તો મારા 10 કબૂતર ઉડી જાય. પેલી એ 3 બકરી રાખેલી રૂમમાં, આને 10 કબૂતર રાખેલા. કબૂતરની બિચારા આ તે બધું ઘણું હોય, શ્વાસના પ્રોબ્લેમવાળા તો કબૂતર કેટલા હેરાન કરી નાખે. પોતાનો દોષ દેખાતો નથી, પેલીની 3 બકરીઓ દેખાય છે, વિચ ઇઝ ટ્રુ. And equally true is your 10 કબૂતર, which you just can't see. આ મોહ એવી ભયંકર ચીજ છે કે તમારા 10 કબૂતર હોવા છતાં દેખાશે નહીં. અને પેલીના 3 બકરી તમે ઉપજાવી નથી, એ ખરેખર છે. એટલે જ્યારે તમે કોઈના દોષ જોશો કે એને કહેશો, એ ફેક્ટ હશે પાછી. પણ ધ વેરી ફેક્ટ કે તને આ દેખાય છે ને તારા નથી દેખાતા, બીજાના દોષો જેટલા તને મહત્વના લાગશે એટલું સત્સંગનું, સત્પુરુષનું અને સ્વરૂપનું મહિમા ઓછો થતો જશે. જેટલા તને બીજા એનામાં દોષ છે જ, પણ એ તને મહત્વ ના લાગે, વિચારવા જેટલા, કહેવા જેટલા મહત્વ ના લાગે, તો સત્સંગ, સત્પુરુષ અને સ્વરૂપનો મહિમા તારો ઘટતો જશે. સાધક દ્રષ્ટિ એ છે. મુલ્લા નસરુદ્દીનની એક સુંદર ટેવ હતી. એના હાથમાં જેવી એક ગન આવે ને, પિસ્ટલ આવે ને, બંદૂક આવે ને, એટલે તરત એનો હાથ એના ટ્રિગર ઉપર ના જાય, એ એના ચશ્મા સરખા કરે. મને સમજાયું નહીં કે કાં તો તમે બંદૂક મૂકી દો, કાં તો તમે ટ્રિગર, તો તમે ચશ્મા કેમ સરખા કરો છો? તો કે એ જોવા માટે કે આ બંદૂકનું મુખ ક્યાં છે. બંદૂક આમ હોય અને જોયા વિના સીધું પેલું દબાવી દે તો શું થાય? હવે તમને જ્યારે દોષ દેખાય ત્યારે તમે તમારા ચશ્મા સાફ કરજો, દ્રષ્ટિ સાફ કરજો કે આ મારો દોષ દેખાય છે કે બીજાનો. તમે સમજ્યા કે આ મારો દોષ મને દેખાય છે, એટલે ગનનું મુખ આ બાજુ છે કે ગનનું મુખ પેલી બાજુ છે. આ છે સાધક દ્રષ્ટિ. જેવો એનો દોષ દેખાયો, અરે આ તો તારો દોષ છે, આ તો તારો અહંકાર, આ તો તારી અપેક્ષા, આ તો તારો અણગમો, આ તો તારું રેકોર્ડિંગ. તરત જ એનું મુખ બદલી નાખજો, નહીં તો નુકસાન થઈ જશે. આપણે વાત દુઃખથી કરી હતી, પહોંચ્યા દોષ પર કે દુઃખ દૂર કરવું હોય તો દોષથી મુક્ત થાવ. એના માટે દોષને સાંભળવાની તૈયારી, સ્વીકારવાની તૈયારી, અને અત્યારના વાત ચાલી રહી છે સુધારવાની તૈયારી. સુધારવાની તૈયારી. સુધારવાની તૈયારી માટે દોષ દેખાવો જોઈએ. એ દોષ દર્દ આપતું હોય એવું ભાસવું જોઈએ કે આ મારી માનસિક સ્થિતિને, મારા પરિણામને, મારી ભાવદશાને, મારા સત્સાધનને પણ બગાડી રહી છે. આ એક આર્ત ધ્યાન, પેઇનફુલ થોટ, ક્રોધનો એવી રીતે આ કેટલું બધું મને ડિસ્ટર્બ રાખે છે કે હું ભગવત નામ લઉં છું તો પણ પેલાના આંખમાંથી આંસુ પડે છે, પેલાના અંતરમાં નૃત્ય ફૂટે છે, પણ મને કાંઈ થતું નથી. મારે આ દોષથી મુક્ત થવું પડે. વધુ ભજન કામ નહીં લાગે, પણ દોષ થોડો મંદ પડ્યો કે મારું સાધન મને અતિશય આનંદ આપશે. અને થોડું આ સંબંધે આપણે આત્મનિરીક્ષણ કરીશું. જો સવારના કાલે તો મળશે, 20 જ શ્લોક છે, કાલે થોડું સવારના ટાઈમ મળશે. એવું આત્મનિરીક્ષણ કરશું કે ખરેખર કોઈ વાર એવું લાગશે કે આપણે ધર્મ સમજ્યા જ નથી.
વર્ષોથી કરવા છતાં ધર્મ શું છે એ સમજા જ નથી, એટલે તો ધર્મનો મંગલ સ્પર્શ થતો નથી. તો છેલ્લે મારે એટલું જ પૂછવું કે તમને વસ્તુનો અભાવ વધારે ખટકે છે કે સદગુણનો અભાવ વધારે ખટકે છે? તમારી પાસે કોઈ વસ્તુ નથી એનું તમને વધારે દુઃખ રહે છે કે તમારી પાસે પેલો ગુણ નથી જેનાથી તમે તમારા ગુરુને રાજી કરી શકો? આત્મશુદ્ધિ, આત્મકલ્યાણ, આત્મવિકાસ, હમણાં બાજુ પર મુકુટ કાંતિભાઈને જોઈને. પરંતુ આટલું તો લક્ષ્ય છે ને જીવનમાં, સ્વામીને ખુશ કરવાનું, એટલે રાજી કરવાનું. અને એ સ્વામી વળી કઈ ચીજથી રાજી થશે? જો વસ્તુઓથી રાજી થાત તો ત્યાગ્યું કેમ એમને? એ માત્ર તારા સદગુણથી રાજી થશે. તો તમને સદગુણ નથી એ વધારે ખટકે છે કે તમને વસ્તુનો અભાવ વધારે ખટકે છે? તમને પૈસા કે સગવડનો અભાવ વધારે ખટકે છે કે ગુણ વૈભવ નથી એ વધારે ખટકે છે? પ્રશ્ન છે. હોમવર્ક તરીકે લેશો તો કરશો જ નહીં. એટલે હમણાં જ વિચારી લો કે મોટી મોટી મોક્ષની વાત કરો છો ને દુઃખનો આત્યંતિક નાશ કરવાની વાત કરો છો, તો દુઃખનું કારણ એવા દોષ તમારામાં છે એનું તો બિલકુલ, એનાથી તો મૂંઝવણ થતી નથી. ક્ષણ બે ક્ષણ થાય, મિચ્છામી દુક્કડમ બોલીએ પછી વાત પણ ભૂલાઈ જાય છે. એટલો પણ તું હલુકર્મી જીવ નથી કે દોષ થઈ ગયો હોય, એની આલોચના થઈ ગઈ હોય, એનું પ્રાયશ્ચિત થઈ ગયું હોય, પછી પણ એ ખટક્યા કરે કે આ જીવ આવું વિચારી જ કઈ રીતે શક્ય? આટલો બધો સત્સંગ પામ્યા પછી આવો ભાવ, આવો આચરણ કઈ રીતે કરી શકે? આ હલુકર્મી જીવના લક્ષણ છે. ભારીકર્મી જીવને તો એ દોષ જ દેખાવાનો નથી. એટલે જ્ઞાની કહે છે કે પૈસા કે વસ્તુ કે સગવડ, આ બધું તું ગમે તેટલું ભેગું કરશે, એનો અભાવ ટળશે ને સંગ્રહ બી કરશે, પણ બીજા ભાવમાં તો નહીં આવે ને. અને ગુણ વૈભવ તે જેટલો વધાર્યો એ બીજા ભાવમાં ચોક્કસ આવવાનું. અને બીજા ભાવમાં જેટલો આવે એટલે એ ભાવમાં એ કાર્ય ઇઝી પડવાનું કે નહીં? તમે પૂર્વ ભાવમાં બહુ ભજન કર્યું હોય અને એનો ભજનની પ્રીતિ તમે વધારી હોય, આ જન્મમાં તમે ક્યાંય બી ભજન, કોઈ ટી સ્ટોલમાં ભજન ચાલતો હોય, છોડ કે કોઈ પણ ધર્મનું, પછી વાહે ગુરુ હોય કે હરે કૃષ્ણ હોય કે કોઈ પણ હોય, તરત તમારું જોડાણ થાય. 5-7 મિનિટમાં તો પેલું પાવર નેપ જેવું મળી આમ કંઈક થઈ જાય કે કંઈક પેલું કિક લાગી જાય એવું લાગે કે નહીં? ચોક્કસ તમે પૂર્વ ભાવમાં ભજનનો અભ્યાસ કર્યો હશે. નહીં તો પેલો 1 કલાક કરે છે તો બી એને કાંઈ થતું નથી, ને તને 3 મિનિટમાં આંખમાં આંસુ આવી જાય છે. તે ચોક્કસ પૂર્વ ભાવમાં એનો અભ્યાસ કર્યો હશે. તું આ ગુણ એટલે ભગવત પ્રીતિનો ગુણ પૂર્વ ભાવથી લાવ્યો છે. ટેબલ લાવ્યો છે, ખુરશી લાવ્યો છે, બેંક બેલેન્સ લાવ્યો છે, કપડાં લાવ્યો છે, પત્ની પરિવાર, કોઈ પણ વૈભવ, ભૌતિક કે પૌદ્ગલિક વૈભવ લાવ્યો છે, પણ ગુણ વૈભવ લાવ્યો તો આજે તને કેટલું સહેલું પડે છે. 1.5-2 કલાકના સત્સંગ થાય તો પણ તમને ઇઝી પડે છે, એટલી અકલામણ નથી થતી અને ઉલ્લાસ પણ ટકે છે. એનું કારણ તમારો અભ્યાસ, આ ભાવનો કે પૂર્વ ભાવનો. પણ જેને અભ્યાસ ન કર્યો હોય એની 18-20 મિનિટ રિસેપ્ટિવિટી સારી રહે. 20 મિનિટ સુધી તો એને લાગે કે બધું જ યાદ રહી ગયું અને પછી સ્ટોપ્સ. તો આ અભ્યાસ તમે ગુણનો કરો તો કેટલો બધો લાભ છે. તેથી સદગુણનો વૈભવ એનો પ્રયત્ન કરો. એના માટે જે ક્રિયા, એ કોઈ ક્રિયાનો નિષેધ નથી, જે તમને પદ્ધતિ, ક્રિયા, પ્રક્રિયા ફાવે તે કરો, પણ તમારું લક્ષ્ય એકમાત્ર ગુણ વૈભવ ઉત્પન્ન કરવાનો રહે તો દોષથી મુક્ત થવાય. અને દોષ ન ગમતો હોય તો બીજો શબ્દ વાપરું, દુઃખથી મુક્ત થઈ જશો. અને પછી મોક્ષે જવું નહીં પડે. પછી એવું લાગશે હું મોક્ષમાં જ છું. આ મોક્ષમાં જવાની ઈચ્છા છે ને એ ગુણ વૈભવ નથી તેથી થાય છે. કોઈ કેવલી ભગવાનને એમ થાય કે હજી પૂર્વ કરોડ વર્ષ -9 years ઓફકોર્સ, હા સમજો 9મા વર્ષે જ કેવલનાન થઈ ગયું અને ઉત્કૃષ્ટ આયુષ્ય છે, કર્મભૂમિનું ઉત્કૃષ્ટ આયુષ્ય,
પૂર્વ કરોડ વર્ષ એટલે આપણે -9 ઇઝ નથિંગ, એટલે અરે રે હજી પૂર્વ કરોડ વર્ષ અને પછી સિદ્ધ ક્ષેત્રે જવાનું છે, એવું ક્યારે પણ એમને આર્ત ધ્યાન કેવલીને? અરે જીવન મુક્તને નથી થતું. તો જીવિત હોઈએ કે મૃત્યુ આવે કાંઈ નહીં, ઈચ્છે છે એ જોગી જન. હા, જીવિતવ્ય કે નહીં તૃષ્ણા જીવ્યાતની, મરણ યોગ નહીં ક્ષોભ. અહીંયા બીજા 50 વર્ષ જીવવાનું હોય તો શું, અને કાલે મરી જવાનું હોય તો શું? કશું જ નહીં. કારણ એ ગુણ વૈભવના કારણે દુઃખ નાશ છે, અને જ્યાં દુઃખ નથી ત્યાં જ મુક્તિનો અનુભવ છે.